મારું કમલાબેન છે. આજે આપણે સરગવાની શીંગુનું શાક કે મસાલાનો લોટ નાખીને બનાવવાનું છે. આ સરગવાનું શીંગું ધોઈ નાખ્યો છે ને સણાનો લોટ છે. હવે આપણે તેલ નાખશું. આમાં 4 પાળવા તેલ નાખવાનું છે. લસણ નાખી વઘારશું. હાવ હાથ વઘાર છે. 1 ચમચી હિંગ નાખશું. હિંગ તેલમાં ભલે એમાં કપડશું. હવે આપણે થાળી ઘાટી લઈએ બાફીએ. આપણે થાળી લઈ લઈએ. શીંગ હારી કપડી ગઈ, રાખી થઈ ગઈ છે. હવે આપણે આમાં મરચું નાખીએ. 1 ચમચી હળદર નાખશું. એટલે શાક બનાવ્યું છે, બાફી નથી. જોઈએ એટલું મીઠું. પાણી આમાં નાખીએ. બાકી નથી એટલે થોડુંક વધારે નાખી સળવા દે. હવે થોડી વાર ઢાંકી દેવું. આપણે આમાં 2 પાળવા તેલ નાખશું. આપણે શેક્યો નથી, શેકાયા વગરનું બનાવવાનું છે. આમાં કાંઈ મસાલા નથી નાખ્યા, ખાલી આપણે સાદું શાક જ બનાવવાનું છે. જોઈ લઈએ. સડી ગઈ શીંગ. આપણે રસાવાળું શાક બનાવવાનું છે બહુ. હવે આપણે લોટ નાખી દઈશું. ખાંડ નાખશું થોડી. શાક ચડી ગયું છે, આપણે ઉતારી લઈશું. ગેસ ધીમો કરશું. હવે આપણે તાવડી મૂકી દઈએ. આપણે રોટલા બનાવી નાખીશું. મીઠું જોઈએ. હવે આપણે શાક પીસી લેવું.
બપોરનું જમવા સેવરગન શીંગું ચણા લોટનો શાક ને બાજરીના રોટલા ને સાસ હાલો જમવા. એ પસંદ આવે તો લાઈક શેર કરજો.